हेलो दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल में। दोस्तों आज आप हीरो मोटोक्रॉप स्टॉक विषय बात करशुं कि हीरो मोटोक्रॉप में केवी चार्ट पेटर्न आपने देखाय छे, एमां आपणे क्या बाइंग करवुं अने क्या होल्ड करवुं, क्या सेलिंग करवुं, क्या आपणे एक्सिट करवुं आमांथी, बराबर। तो चालो विडियो चालू करिए। विडियो चालू करता पहला तमे जो अमारी चैनल पर नवा होय तो चैनल ने सब्सक्राइब करवानुं भूलता नहीं। विडियो गमे तो विडियो ने लाइक करजो, बराबर। चालो विडियो शुरू करिए। તમે જોઈ શકો છો પહેલાં આપણે વીકલી ટાઈમ ફ્રેમમાં ફટાફટ જોઈ લેવી। તમે જોઈ શકો છો અહીંથી આપણને એક કન્સોલિડેશન જોવા મળતું હતું, બરાબર, એક રેન્જમાં હતું। તો જેવો આ સપોર્ટ બ્રેક કર્યો એટલે આપણને એક ડાઉન ટ્રેન્ડ જોવા મળ્યો છે। હવે આપણને ઘણા મહિનાથી અપ ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો। આ મોટી ગ્રીન કેન્ડલ બની સારો આ કન્સોલિડેશન ઝોનમાં દેખાય છે વીકલી ટાઈમ ફ્રેમમાં, બરાબર। હવે ચાલો આપણે ડેલી ટાઈમ ફ્રેમમાં જોઈ લેવી। તો આ ડેલી ટાઈમ ફ્રેમ છે, તમે જોઈ શકો છો। આ એક આપણને 2925નો આપણને સપોર્ટ દેખાય છે। જો આ સપોર્ટ બ્રેક કરે, બરાબર, તેનો નેક્સ્ટ સપોર્ટ 2351નો આપણને દેખાઈ રહ્યો છે, બરાબર। એટલે આ બ્રેક કરે તો અહીંયા સુધી જઈ શકે છે, ઓકે। અને જો ઉપર બાઇંગ કરવા માંગતા હો, જો સ્ટોક તમારે લેવો હોય તો તમે 3079ની ઉપર જાય તો તમે આમાં બાઇંગ કરી શકો છો। અત્યારે આમાં સાઇડવેઝ ઝોનમાં છે એટલે તમે આમાં કાંઈ કરતા નહીં। જો તમે આ બાઇંગમાં હોય, તમારી પોઝિશન હોલ્ડ હોય તો આ સપોર્ટ બ્રેક કરે, આ સપોર્ટ બ્રેક કરે તમારે એક્ઝિટ કરી લેવાનું છે, બરાબર। કેમ કે નેક્સ્ટ સપોર્ટ આ છે, આ બ્રેક કરશે તો આપણને ઘણો એવો ફોલિંગ જોવા મળી શકે છે, ઓકે। બાકી વિડીયો એજ્યુકેશન પર્પઝ માટે જ છે, તમે તમારા રિસ્ક ઉપર જ તે ઇન્વેસ્ટ કરજો। હવે વીકલી ચાર્ટ ફ્રેમમાં તમને દેખાઈ દો સપોર્ટ ક્યાં બતાવે વીકલી ચાર્ટ ફ્રેમમાં। આપણે મોટા સપોર્ટની વાત કરીએ તો આપણને 2268નો એક સપોર્ટ જોવા મળે છે, બરાબર। તમે જોઈ શકો છો એક આપણને સારી પેટર્નમાં દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો। અહીંયા એક આપણને રેઝિસ્ટન્સ જોવા મળતો હતો જેને બ્રેક કર્યો છે। હવે રીટેસ્ટ કરવા માટે અહીંયા આવી શકે છે, બરાબર। એ વિડીયોનો મેઇન પોઈન્ટ છે, એ ધ્યાન રાખવાનું છે। એટલે 2751 સુધી આવી શકે છે, એક્ઝેક્ટ તમને ન કહીએ પણ ત્યાં સુધી આવી શકે છે રીટેસ્ટ કરવા માટે, કેમ કે એનો સપોર્ટ મોટો ત્યાં મળે છે, ઓકે। બાકી વિડીયો એજ્યુકેશન પર્પઝ માટે જ છે। વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો। મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય, ટેક કેર।